આજે શિક્ષક દિન પ્રસંગે જિલ્લા મથક પાલનપુર ખાતે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજી જિલ્લા કક્ષાના 2 અને તાલુકા કક્ષાના 23 મળી કુલ 25 શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું હતું। આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે પાલનપુર ખાતે કાનુભાઈ મહેતા હોલમાં સંસદ સભ્ય પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો। આ પ્રસંગે સાંસદના હસ્તે જિલ્લા કક્ષાના 2 અને તાલુકા કક્ષાના 23 મળી કુલ 25 શ્રેષ્ઠ શિક્ષકોનું સાલ પ્રમાણપત્ર અને ચેક આપી સન્માન કરાયું હતું। બનાસકાંઠાના ભગવાનભાઈ પ્રજાપતિ અને પીનહાંજાબેન પોલરાને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ તથા 23 શિક્ષકોને તાલુકા કક્ષાના એવોર્ડ અપાયા હતા। આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી। હાલ બનાસકાંઠાના 1300 જેટલા યુવાનો રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવી રહ્યા છે। જિલ્લાના ઘણા વિદ્યાર્થીઓ મેડિકલ અને એન્જિનિયરિંગના ક્ષેત્રમાં પણ આગળ વધી રહ્યા છે, ત્યારે ભારત સરકાર દ્વારા લેવાતી યુપીએસસી અને ગુજરાત સરકાર દ્વારા લેવાતી જીપીએસસીની પરીક્ષા આપી સરકારમાં ઉચ્ચ અધિકારી બનવા બાળકોને તૈયાર કરવા પણ તેમણે શિક્ષકોને અનુરોધ કર્યો હતો। આ વર્ષે યોજાયેલ જ્ઞાન સેતુ પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને પણ સાંસદે અભિનંદન પાઠવ્યા હતા। આજે મિત્રો 5મી સપ્ટેમ્બર સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે જેની ઉજવણી થાય, દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના નામે જ્યારે એમની જન્મ તારીખ ઉજવવાની હતી ત્યારે એમણે એમ મારી નહીં પણ શિક્ષક દિન તરીકે એની ઉજવણી કરીએ, ત્યારથી મિત્રો સમગ્ર દેશમાં આ શિક્ષક દિનની ઉજવણી થાય। આજે આપણે જિલ્લામાં પણ પ્રાથમિક માધ્યમિક એટાટ આચાર્ય કે જે શિક્ષક મિત્રોએ જે જિલ્લાની સમિતિ હતી ને સમિતિ જે લોકોને નક્કી કર્યા એવાને બધાને આપણે પારિતોષિક પણ આપ્યો કે જેમણે જિલ્લા માટે શાળા માટે જે કંઈ કામ કર્યું છે એ બધા શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું છું, શુભેચ્છાઓ। સાથે સાથે આવતીકાલનું ભવિષ્ય દીકરા દીકરીઓ એમણે પણ જ્ઞાન સેતુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે, ખૂબ આગળ વધ્યા છે, એમને પણ આપણે સન્માનિત કર્યા છે, બધાને શુભેચ્છાઓ। આજે મિત્રો જ્યારે શિક્ષક દિન છે ત્યારે આ બધા જ આમ તો મિત્રો કોઈ સમાજ કોઈ વ્યક્તિ કે કોઈ રાજ્યનો વિકાસ શિક્ષણ સિવાય શક્ય નથી અને પ્રાથમિક શિક્ષણ એ જ આપણો પાયો છે। ગમે એટલા ઊંચો દાવો પર ગયા હોઈએ પણ પ્રાથમિક એ આપણો જ્યારે પ્રથમ પાયો છે ત્યારે આપણે બધા ભેગા મળીને જ્યારે દેશના પ્રધાનમંત્રીએ જે રીતે જ્ઞાન યજ્ઞની શરૂઆત 2003થી કરી શાળા પ્રસવ અને કન્યા કેળવણીની, એ જ રીતે આપણે પણ બધા મારે શિક્ષક મિત્રોને પણ કહેવું છે કે તમે અને હું ભણ્યા ત્યારે આપણી શાળાઓની શું પોઝિશન હતી, આપણે શાળામાં ક્યાં હતા, શિક્ષણમાં બનાસકાંઠા જિલ્લો મારો છેલ્લા ક્રમે હતો, અત્યારે જ્યારે પ્રગતિ કરી છે ત્યારે આવો બધા ભેગા મળીને દેશના વિકાસમાં સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ ને સૌના સહિયારા પ્રયાસથી દેશ ખૂબ આગળ વધે એ જ અભિલાષા સાથે આભાર।